તમે આ સમયે? ખૂબ જ પ્રેમ કરો છો ને દેવ તમે અમને? બોલો. દેવલી, હું જાણું છું મેં તમારું દિલ દુભાવ્યું છે. સાચું કહું તો હું તમને બહુ જ પ્રેમ કરું છું. તો તમને આ પ્રીતના સમ દઈએ છીએ દેવ. અત્યારે જ આ ગામ છોડી જતા રહો. આ શું બોલો છો તમે? અમે જાતે અમારા કાને સાંભળીને આવ્યા છીએ કે એ લોકો તમને જીવથી મારી નાખશે. એટલે એ લોકો અહીં પહોંચે તે પહેલા તમે જતા રહો દેવ. ના જતા રહો. દેવલી, હું તમને એકલા મૂકીને નહીં જાઉં. અમારી ચિંતા ના કરશો દેવ. અમે તો આમે બરબાદ થઈ ચૂક્યા છીએ. પહેલા લગ્ન કર્યા પછી વિધવા થયા એ તો તમે જાણો છો. પણ તમે એ નથી જાણતા કે પછી અમારી આબરૂ લૂંટી લેવાઈ. બહુ જ ક્રૂરતાથી કચડી નાખી, પીખી નાખી અમને. દેવલી, વાસી ફૂલ ક્યારે દેવતા ઉપર ન ચડાવાય દેવ મારા. હવે અમે તમારા લાયક નથી રહ્યા. દેવલી, તમને શું લાગે છે મારો પ્રેમ ખતમ કરી દેવા માટે આટલું પૂરતું છે? અમે પ્રેમ ખતમ કરવા ક્યાં કહીએ છીએ? અમારી વાત માની લો દેવ. શહેર પાછા જતા રહો. ઠીક છે. તમારી જીત સાચી. લ્યો, અમે સહેતો ભરી લીધો તમારા નામનો. દેવલી, આ શું કર્યું તમે? દેવલી, પતિ માની લીધા છે તમે. હવે અમે અમારા સહેતાની ભીખ માંગીએ છીએ. જતા રહો. આ ગામ છોડી જતા રહો. દેવલી, બહાર નીકળ કૂતરા. આજનો સુરત તારી મોત લઈને આવ્યો છે. દેવ, બહાર નીકળ. હું કહું છું બહાર નીકળ દેવ. આવ બહાર. હા, કોણ છો તમે? ચાલો નહીં ચાલો. છગન, બહાદુર, લાખા, પેલા ઠાકોરના માણસો દેવને મારી રહ્યા છે. ચાલો જલ્દી. ચાલો બધા, આજે ઠાકોરના કૂતરાઓને બતાવી જ દઈએ. ચલો ચલો શું કરો છો કસાઈઓ? મારા દીકરાને મારી નાખશો કે શું? મારો મગનભાઈ, હું તમારા હાથ છોડું છું. બંધ કરો. લઈ જાઓ કૂતરાઓને, ફેંકી દો અમને. હવે આ ગામવાળા અત્યાચાર સહન નહીં કરે. એ બધું તો ઠીક છે, પણ ભાઈઓ, તમે ઠાકોરના માણસોને મારીને સારું નથી કર્યું. દીકરી, અમને માફ કરી દો. તમે ઘરે જતા રહો. અમારા લીધે આ ગામવાળા મુસીબતમાં આવે એ ઠીક નથી. અમે આજે ને આજે અપઘડીએ આ ગામ છોડીને જતા રહીશું. માં, કેટલા ગામ અને વસ્તીઓ બદલશો તમે માં? જગ્યા બદલવાથી આ સમાજના રીત રિવાજો, આ સડેલા ભેદભાવ, આ બધું નથી મટવાનું માં. કોકે તો આ લડાઈ લડવી જ પડશે.